ઇન્ડિયા ચોકસી ફંડ સર્વના એમડી દેવેન ચોકસી આપણી સાથે જોડાઈ ગયા છે. દેવેનભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને માર્કેટ અત્યારના જોઈએ તો સારું એવું દબાણમાં છે. આજે ઇન્ડિયા વિક્સ પર નજર કરો, અહીંયા આજે ખાસું એવું એલિવેશન છે. શું માર્કેટને નથી ગમ્યું? વોટ ઇઝ ઇટ વેઇટિંગ ફોર? આપણે જોયું કે ઓફકોર્સ PSC PSUના જે નંબર્સ, આજે ઘણા બધા CPSE હોય, આજે એકદમ દબાણ સાથે કામકાજ કરી રહ્યા છે. શું નંબર્સ નથી ગમ્યા? કઈ રીતના આપણે જોવું જોઈએ અત્યારની જે માર્કેટ સિચ્યુએશન છે એને? થેન્ક યુ પ્રીતિ એન્ડ ગુડ આફ્ટરનૂન. વેલ, માર્કેટને શું નથી ગમ્યું એ આપનો ક્વેશ્ચન છે, એનીથી આપણે વાત ચાલુ કરીએ. માર્કેટ એક કન્વિન્સ હતું કે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસના શેરો બાય કરીને પોર્ટફોલિયોમાં લેતા રહેવું જોઈએ, પણ જ્યારે નંબર્સ આવવાના ચાલુ થયા ત્યારે ડિસઅપોઇન્ટમેન્ટ દેખાવાનું સ્ટાર્ટ થયું. અને આઈ થિંક આ એક મૂળભૂત પોઈન્ટ રહેશે. આપણું માર્કેટ ફંડામેન્ટલ્સ કરતા પોસિબિલિટીઝને વધારે માન્ય રાખી એના ભાવ વધારતું હોય છે, શેરોના ભાવ વધારતો હોય છે, અને આ એક કોઝ ફોર ડિસઅપોઇન્ટમેન્ટ બની રહે છે. વી શુડ અન્ડરસ્ટેન્ડ વન થિંગ કે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસના જે બિઝનેસીસ છે દે આર ડેફિનેટલી ગુડ બિઝનેસીસ, નો ક્વેશ્ચન આસ્ક્ડ. હાવેવર એ દરેક બિઝનેસ ઇકોનોમી અને ઇકોનોમીના ગ્રોથ રેટની સાથે લિંક થયેલા છે. પછી એ પાવર સેક્ટર હોય, માઇનિંગ સેક્ટર હોય, રિફાઇનિંગ સેક્ટર હોય, ઓઇલ એક્સપ્લોરેશન અને પેટ્રોકેમિકલ્સ હોય, દરેક એરિયાની અંદર દે ગ્રો અલોંગ વિથ ધ સાઇઝ ઓફ ધ ઇકોનોમી વિચ ગ્રોઝ. આપણા માર્કેટે કદાચ એ વસ્તુને થોડી નિગ્લેક્ટ કરી અને આઈ થિંક એના વેલ્યુએશન જે સ્ટોક્સના આપવાના ચાલુ કર્યા, એ વેલ્યુએશન કદાચ આવનારા 2 વર્ષ ફોરવર્ડના બેસિસ પર આપવાના ચાલુ કર્યા. માની શકાય છે કે તેજીના માર્કેટમાં જ્યારે પૈસાનો વેગ વધારે હોય ત્યારે આઈ થિંક તમે પૈસા વધારે એલોકેટ કરીને એના વેલ્યુએશનને સ્ટ્રેચ કરી નાખો, પરંતુ આઈ થિંક ધ રિયાલિટી રિમેન્સ ઓન ધ ગ્રાઉન્ડ કે આ જે બિઝનેસીસ છે એ બિઝનેસીસ ઇકોનોમીના ગ્રોથ સાથે સંકળાયેલા છે. અને ઇકોનોમી ગ્રોથ અત્યારની તારીખમાં 11.5% આસપાસનો જે નોમિનલ ગ્રોથ છે એ ગ્રોથની સાથે ઇકોનોમી ચાલી રહી છે. તમે એના વેલ્યુએશન 25% ગ્રોથ રેટના બેસિસ પર આપવાના ચાલુ કરશો તો કશે ને કશે માર્કેટને ડિસઅપોઇન્ટ થવું જ પડશે. According to me, I think currently the market is doing the reality check. જે ડિસ્પ્રોપોર્શનેટલી હાઈ રેટ વધ્યા હતા એને કદાચ થોડા કરેક્ટ કરવાની પેરવીમાં માર્કેટ છે, વિચ ઇઝ ધ નેચર ઓફ ધ માર્કેટ. લેટ ઇટ ડુ ઇટ. આઈ થિંક આઈ એમ નોટ અગેન્સ્ટ ઇટ. બટ આપણે એક આની અંદર મેસેજ એ લેવાનો છે કે ફંડામેન્ટલ્સને નિગ્લેક્ટ કરી અને યુફોરિક કન્ડિશનમાં એન્ટર થઈને કોઈ બી સ્ટોક્સના ભાવ એના સમય કરતાં વહેલા વધારશો તો કદાચ પનિશમેન્ટ લાંબા સમયની મળશે. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ અહીંયા એક આપણે કરેક્શન ફેઝ જોઈ રહ્યા છે. હજી કેટલી જગ્યા છે દેવેનભાઈ, અકોર્ડિંગ ટુ યુ, કેટલું હજી વધારે આપણે કરેક્શન જોઈ શકીએ છીએ? સી, ઇટ ઓલ ડિપેન્ડ્સ કે આઈ થિંક જે લોકોએ માર્કેટમાં રિસન્ટલી નવા પૈસા નાખીને આ શેરો લીધેલા છે એ લોકોની હોલ્ડિંગ કેપેસિટી કેટલી છે હોલ્ડ કરવાની. હું નથી માનતો કે LIC જેવી ઇન્સ્ટિટ્યુશન આવીને આ કંપનીના શેરો સેલ કરે. હું નથી માનતો કે જે લોકો લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે એ લોકો આ કંપનીના શેર સેલ કરશે. પરંતુ જે લોકો ટ્રેડર્સ તરીકે આ માર્કેટમાં એન્ટર થયા છે અને જે લોકોએ આ વસ્તુને નિગ્લેક્ટ કરી છે એ લોકો કદાચ લાંબો ટાઈમ સુધી તાકાત નથી ધરાવતા હોલ્ડ કરવાની. એ લોકો મોમેન્ટમ ટ્રેડર્સ છે. એ લોકોને મોમેન્ટમ બ્રેક થતું દેખાશે તો કદાચ એ લોકો ઓફલોડ કરી શકે. નાઉ હાઉ મચ પર્સન્ટેજ ઓફ ઇટ કેન કમ ડાઉન ફોર ઓફલોડિંગ, whether that offloading will get completely absorbed, partly get absorbed, I think that is a guesswork. તેને આપણે નથી કરતા. પરંતુ my point is that I think if the market gives correction and the stock price gets corrected, price correction as well as time correction, તો કદાચ ત્યાં આગળ ફરીથી આ કંપનીઓના ભાવો એટ્રેક્ટિવ થાય તો બાઇંગ ઇમર્જ થઈ શકે. બટ એઝ ઓફ નાઉ આઈ થિંક માર્કેટ ઇઝ ગિવિંગ સમ અમાઉન્ટ ઓફ કરેક્શન. દેટ ઇઝ ધ રિયાલિટી. ઓકે, તો માર્કેટ એક થોડુંક કરેક્શન મોડમાં આપણે જતા જોઈ રહ્યા છે. બીજો જે એક ફેક્ટર છે એ છે બેન્કિંગ સેક્ટર માટે મારે એક સવાલ છે. અને તમને શું લાગે છે દેવેનભાઈ કે બેન્કિંગ એઝ અ સેક્ટર તમને એવું લાગે છે કે ઇટ્સ ઓવરસોલ્ડ અત્યારના એ ઝોનમાં છે? બિકોઝ અહીંયા પણ આપણે સારું એવું દબાણ જોઈ રહ્યા છે. અને કયો એરિયા તમને ઓવરસોલ્ડ લાગે છે? ક્યાં ઓપોર્ચ્યુનિટી બનેલી છે અને કઈ રીતના જોવું જોઈએ? Honestly, if you ask me, fundamentals are absolutely robust for the banking business. અને એની અંદર કોઈ જગ્યાએ મને કોઈ ડાઉટ નથી. ઓન ધ કન્ટ્રી, ઇકોનોમીનો ગ્રોથ આટલો મોટો આવે તો લેન્ડિંગ ગ્રોથ કદાચ એના 50% વધારે ગ્રોથ મિનિમમ આવે. એટલે જો ઇકોનોમી 11.5-12% ગ્રોથ થતી હોય તો લેન્ડિંગ ગ્રોથ કદાચ 17-18% ગ્રોથ થાય છે. ડેફિનેટલી એનો કોઈ સવાલ નથી ઉભો થતો. સો ધોઝ ફંડામેન્ટલ્સ આર એબ્સોલ્યુટલી ઇન પ્લેસ.
કરન્ટલી જે બેન્કિંગ ક્ષેત્રની અંદર જે મુવમેન્ટ છે એમાં ધ હાયર વેટેજ હેઝ ગોન ટુવર્ડ્સ ધ સ્મોલ એન્ડ મિડ સાઇઝ પબ્લિક સેક્ટર બેંક એન્ડ ટુ અ સર્ટન એક્સટેન્ટ આઈ થિંક લાર્જર પબ્લિક સેક્ટર બેંક. કારણ કે અંડરલાઇંગ એઝમ્પશન એ છે કે આ પબ્લિક સેક્ટર બેંકોનું મર્જર થશે, એની સાઇઝ મોટી થશે અને આઈ થિંક દે વિલ હેવ અ ન્યૂ આઈ થિંક હોરાઇઝન ટુ ટોક અબાઉટ. એગ્રી ધેટ ઇઝ અ ગુડ પોસિબિલિટી. હાવેવર આઈ થિંક એના સમય કરતા વેલ્યુએશન વહેલા થશે જનરેટ તો કદાચ એને પનિશમેન્ટ મળશે અથવા કદાચ એને ટાઈમ કરેક્શન અથવા પ્રાઇસ કરેક્શનમાં એન્ટર થવું પડશે. આઈ થિંક આઈ એમ લિટલ મોર કન્સર્ન અબાઉટ ધેટ આસ્પેક્ટ. બાકી અધરવાઇઝ જે એનબીએફસી કંપનીઓ છે, હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝ છે, કોર્પોરેટ સેક્ટર, પ્રાઇવેટ સેક્ટરમાં જે બેંક્સ છે, જે મોટી બેંકો છે, એ લોકો માટે મારા ખ્યાલથી રિઝલ્ટ બી સારા આવ્યા છે અને આઈ થિંક આવનારો સમય પણ મારા ખ્યાલથી ઘણો પ્રોમિસિંગ દેખાઈ રહ્યો છે. So this correction is a good opportunity. Maybe I think market gives deep correction or little longer time correction. Maybe I think that would be even better opportunity to acquire this company shares in the portfolio. હું નથી માનતો કે beyond 1 quarter or so I think the નીમની ઉપર જે પ્રેશર અત્યારે દેખાય છે એ લાંબો ટાઈમ ચાલે. કદાચ માર્ચ એન્ડેડ ક્વાર્ટર છે એને ધ્યાનમાં રાખીએ કે ત્યાં આગળ પૈસા થોડા ઘણા ટેક્સ પેમેન્ટ અને બીજા વસ્તુ માટે બેલેન્સ શીટની એન્ડમાં સંકળાઈ જાય. પરંતુ આઈ થિંક ઉપરના ક્વાર્ટરથી પાછું માર્કેટ એક વખત નીમ પર એડજસ્ટ થઈ જશે અને દેટ વિલ પ્રોબેબલી બી બીકમ એન ઓપોર્ચ્યુનિટી. સો આ એક બે ક્વાર્ટરમાં કદાચ જો માર્કેટ શાર્પ કરેક્શન આપે તો ધીસ સ્ટોક્સ વુડ રિમેન એન ઓપોર્ચ્યુનિટી ટુ બાય. Otherwise, post-election, I think definitely we'll have to reevaluate the entire subject. તો દેવેનભાઈ, ઇફ ઇટ ડઝ દેન કયા તમે લેશો? પ્રાઇવેટ બેંક તરફ હવે તમે વધારે ઝુકાવ રાખશો કે હજી પીએસયુ તરફ જોશો? અને પીએસયુ આ બધામાં શું બિગીસ તરફ જોશો, ખાલી એસબીઆઈ તરફ જોશો, બેંક ઓફ બરોડા તરફ જોશો, કે તમને કેનરા બેંક જેવા કાઉન્ટર્સ પણ ગમશે? અને સિમિલરલી પ્રાઇવેટ બેંકમાં તમે કયા કાઉન્ટર્સ અત્યારના ચૂઝ કરશો? તો મારું એનાલિસિસ કેવું કહે છે કે આવનારા સમયની અંદર ઇકોનોમીમાં જે રીતે ગ્રોથ વધી રહ્યો છે, સપોઝ આજે $3.8 ટ્રિલિયન ઇકોનોમી વધીને $5 ટ્રિલિયન ઇકોનોમી આવનારા 3 વર્ષ 4 વર્ષમાં થતી હોય અથવા એનાથી વધારે વધીને $7 ટ્રિલિયન ઇકોનોમી 2030માં થતી હોય તો એ પીરિયડની અંદર જે બેંકો પાસે વધારે સક્ષમતા છે, જે બેંકો પાસે મોટી નેટવર્ક છે, જે બેંકો પાસે મોટા પૈસા રેઝ કરીને લેન્ડ કરવાની કેપેબિલિટી છે, એ બેંકો માટે કદાચ ટાઈમ એક્સ્ટ્રાઓર્ડિનરી સારો આવશે એવું ચોક્કસપણે કહી શકાય. કારણ કે I think when you economy is requiring the bigger projects, the larger projects, the banks which will fund these larger projects would be the bigger banks. અને નાની અને mid-sized બેંકો છે, particularly in public sector માં, they will always find themselves consolidated into the bigger public sector bank. So your pertinent question કે ક્યાં આગળ ફોકસ હોવું જોઈએ, મારો પર્સનલ ફોકસ even if it is a little slower return and a lower return will stay with the larger banks. Banks like SBI, banks like I think the corporate private sector in the HDFC, Axis, ICICI. They remain I think relatively more stronger proposition and case for investment vis-a-vis I think the smaller and mid-sized bank કે જ્યાં આગળ કદાચ થોડો ઘણો જે એડજસ્ટમેન્ટનો પીરિયડ આવે એ લોકો માટે એ કદાચ થોડો ઘણો વધારે ચેલેન્જિંગ હોઈ શકે. સો આઈ થિંક આઈ વુડ પ્રિફર ટુ ગો વિથ ધ સ્ટ્રોંગર પ્લેયર્સ. ઓકે, તો સ્ટ્રોંગર પ્લેયર્સ તરફ આપણે નજર રાખીશું. The other counter which really disappointed અને which was going really strong, energy pack as a whole, અને એમાં ટાટા પાવર. હવે અહીંયા આપણે સારું એવું રનઅપ જોયું. લાસ્ટ યરે ₹200થી અત્યારના આપણે ₹412 થતા જોયું. આ વખતના જે થર્ડ ક્વાર્ટરના નંબર્સ છે એ કોલ બિઝનેસથી એમને થોડું સેટબેક મળ્યું છે. અદરવાઇઝ ટ્રેજેક્ટરી હમણાં તો સબડ્યુડ છે, મે બી માર્જિન્સ સેમ લેવલ પર રહ્યા છે, પણ આપણે પ્રોફિટમાં પણ થોડો વધારો જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ટાટા પાવર, એનર્જી એઝ અ પેક? બિકોઝ અહીંયા આપણે ઘણીવાર ચર્ચા કરી છે કે ઘણું બધું અહીંયા આગળનું કામ ચાલી રહ્યું છે ઓલ્ટરનેટિવ એનર્જી તરફ. કયા તમને ગમશે આ કાઉન્ટર, અને અધરવાઇઝ બીજા કયા કાઉન્ટર્સ ગમશે? આઈ થિંક યુટિલિટી બિઝનેસ જે પાવર જનરેશનનો બિઝનેસ છે, અગેન આઈ થિંક જે પહેલા મેં પબ્લિક સેક્ટરના અમુક બિઝનેસની સાથે વાતચીત કરી કે રિફાઇનિંગ છે, કે ઓઇલ એન્ડ ગેસ એક્સપ્લોરેશન છે, કે માઇનિંગ બિઝનેસ છે, I think power generation business also assume the same trajectory for the growth. Economy જેમ વધશે તેમ demand for power will also increase. And that is a steady pace at which I think the power demand increases. Nothing gets increased I think on a non-linear fashion or disproportionate fashion. So એ વસ્તુ પર ધ્યાન રાખવું જોઈએ. બીજી વસ્તુ, I think this business is connected with commodity prices, coal in particular, and thermal power ની વાત કરતા ત્યારે in particular. I think they will have its own challenges.
તમે રેડ સીની મુવમેન્ટ જુઓ કે તમે લોજિસ્ટિક રિલેટેડ એક્ટિવિટી જુઓ ફોર કોલ ઇમ્પોર્ટ, અથવા આઈ થિંક તમારી કોસ્ટ ઓફ ઇમ્પોર્ટિંગ ધ કોલ ઓન અ પર ટન બેસિસ ઇન્ક્રીઝિસ. ઓફકોર્સ ધ પાસ ઓવર ક્લોઝ ઇઝ ધેર, બટ એટ ધ સેમ ટાઈમ એક ક્વાર્ટર બે ક્વાર્ટર કદાચ તમારે હાઈ કોસ્ટની ઇન્વેન્ટરી તમારે એબ્સોર્બ પણ કરવી પડે, અને દેટ ઇઝ વેર આઈ થિંક પ્રોબ્લી ધ ચેલેન્જીસ વુડ બી. So I think this is where I think the business situation demands some careful look. આપણા માર્કેટની અંદર રિસન્ટ ટાઈમ્સની અંદર એટલી બધી યુફોરિક કન્ડિશન સેટ થઈ છે કે કોઈ બી કંપનીના વર્કિંગ 2026માં આવવાના તેનું વેલ્યુએશન તમે આજે 2024માં આપી દો છો. સો દેટ ઇઝ વેર આઈ થિંક ધ ડિસઅપોઇન્ટમેન્ટ ટેક્સ પ્લેસ. આપણે કોઈ પણ જગ્યાએ માર્જિન ઓફ સેફ્ટીનો કન્સેપ્ટ સમજતા નથી માર્કેટની અંદર વેલ્યુએશન વધારે અત્યારે. And as a result of which market gives you correction. So let it happen. I think it's a natural course of correction. I remain positive about the possibilities of the entire power pack, particularly because I think જે રિન્યુએબલ સેગમેન્ટની અંદર આ કંપનીઓ ઓપરેટ કરી રહી છે એની અંદર આવનારા સમયની અંદર ડિમાન્ડ સિનેરિયો બહુ મોટો ઊભો થઈ રહ્યો છે, ઇન્ક્લુડિંગ ગ્રીન હાઇડ્રોજનની અંદર ધ કોસ્ટ ઓફ ઇલેક્ટ્રોલાઇઝર્સ કમિંગ ડાઉન is a very good possibility for some of these companies to do a complete revamping of the business. પરંતુ એ પ્રોસેસને 5-6 વર્ષ લાગવાના છે. જેની પાસે એ પેશન્સ નહીં હોય અને એ પહેલા એ ભાવ જો કોઈ ખોટી રીતે વધારી દેશે તો કદાચ એને થોડો લાંબો સમય માટે ઇન્વેસ્ટેડ રહેવું પડશે વિધાઉટ અર્નિંગ રિટર્ન્સ. સો ટેલ મી, ટાટા પાવર જેની આપણે ટ્રેજેક્ટરી જાણીએ છીએ, આ જે ઘટાડો આવ્યો છે, વુડ યુ ઇન્વેસ્ટ અત્યારના લેવલ પર? તમે એક લોંગ ટર્મ બાય અત્યારના કરશો? ઓપોર્ચ્યુનિટી મોટી ઇન્ટરેસ્ટિંગ છે, એમાં કોઈ સવાલ નથી. આઈ થિંક રૂફટોપ સોલારના બિઝનેસ જે આ કંપનીએ એડપ્ટ કર્યો છે દેટ પ્રોસેસ ઇઝ ઓલ્સો આઈ થિંક રિમેનિંગ એબ્સોલ્યુટલી પ્રોમિસિંગ. અને મેં કીધું એ પ્રમાણે એક બે ક્વાર્ટરના એડજસ્ટમેન્ટની અંદર તમારે અગેન આઈ થિંક હાયર કોસ્ટ ઓફ કોલ એન્ડ લોજિસ્ટિક કોસ્ટ ગેટ્સ પાસ્ડ ઓવર. આઈ થિંક દેટ ઇઝ ઓલ્સો નોટ અ ચેલેન્જ. So if a sharper correction comes, yes, I think it makes a case for buying. Currently, I think the profit booking correction has come. So one will have to wait for a little while to make it, I think, an absolute buying case in the portfolio. Deven, the other area which is buzzing now, એ છે ફાર્મા એરિયા. અને અહીંયા એક આપણને એક સારા એવા અત્યારના સમાચાર મળતા દેખાઈ રહ્યા છે, અને જે રીતના ધીરે ધીરે અપમૂવ જોયું છે. અને જો લેટેસ્ટની વાત કરીએ તો ઓરબિંદો ફાર્મા જુઓ, ડીવીઝ લેબ જુઓ, અને જેના હમણાં ગઈકાલે પરમ દિવસે નંબર્સ આવ્યા છે. અને એમાં જે ડીવીઝ લેબની જે ગાઈડન્સ રહ્યું છે એમાં એમને કહ્યું છે કે ઓફકોર્સ રેડ સીથી અત્યારના મે બી એક ક્વાર્ટર સુધી તકલીફ પડી શકે છે, પણ ઇન્ડિયા અને EU ટેરિટરીને જે ચાઇનાનો +1નો જે ચાઇનાનો બેનિફિટ મળી રહ્યો છે એ પણ એક કમાન્ડેબલ છે, અને ગાઈડન્સ પણ એમને થોડું વધાર્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ફાર્મા એઝ અ સેક્ટર? વુડ ઇટ ઇન્ટરેસ્ટ યુ ફોર ઇન્વેસ્ટમેન્ટ રાઇટ નાઉ? યસ, આઈ થિંક પહેલા આપણે અમુક વખત આ સબ્જેક્ટની ચર્ચા કરી હતી, એમાં એક પોઈન્ટ આપણે લીધેલો હતો કે આ ક્વાર્ટરથી એક રો મટીરિયલની ઇનપુટ કોસ્ટ જે છે એ સ્ટેબિલિટી બતાવશે, પછી એ ફાર્મા કંપની હોય કે કેમિકલ કંપની હોય. અને fourth quarter of the financial year થી you are likely to see, I think, a stable input cost. Pharma companies ના કેસની અંદર I think there is another advantage that they have seen in the last quarter. જે કોમ્પ્લેક્સ જેનરિક્સની કંપની છે અથવા જે કંપનીઓની અંદર એબિલિટી ટુ ડિસ્ટ્રીબ્યુટ ધ પ્રોડક્ટ ઇન ધી ઓવરસીઝ માર્કેટ થ્રુ સ્પેશિયાલિટી જેનરિક પ્રોડક્ટ્સ, એ લોકોને માટેનો ટાઈમ રિલેટિવલી સારો રહ્યો છે. અને દેટ વી આર એન્ટિસિપેટિંગ, કારણ કે ધ સ્પેશિયાલિટી જેનરિક પ્રોડક્ટ્સની અંદર યુ પ્રોટેક્ટ યોર માર્જિન because of the superiority of the product delivery, including novel drug delivery systems in some of the products. And at the same time, I think they have got the advantage of the lower input cost because of the favorable condition of the and the stability in the raw material price, including China factor. So all in all put together, I think the control cost and better environment, I think the market has resulted in definitely good performance, be it Cipla, be it Sun Pharma, be it Dr. Reddy's, be it Lupin. I think these all companies are in this rank where probably I think they've got the favorable outcome of the situation. Now come to CRAMS and API companies like DV's, Laurus. Laurus, nothing has changed. DV's the under we were anticipating that the things could probably start stabilizing. And I guess I think it has by and large stabilized. Even it is confirmed, એ લોકોની મેનેજમેન્ટ કોમેન્ટ્રી પરથી બી વસ્તુ કન્ફર્મ થઈ રહી છે. My take is that CRAMS બિઝનેસની અંદર જ્યારે કસ્ટમર ઓફટેક વધારવાનું સ્ટાર્ટ કરે અને એટ ધ સેમ ટાઈમ ઇનપુટ કોસ્ટ કંટ્રોલમાં રહે તો સર્ટનલી આઈ થિંક ધી કમોડિટીની સાયકલ તમારા ફેવરમાં આવવાની ચાલુ થાય ને એટ ધ સેમ ટાઈમ
because of the specialty products, I think you are having higher advantage. So I think that thing could get reflected in case of DVs, I think in next 1 or 2 quarters time. Now, whether you will be successful in timing the market, I don't know. But I would think that worst seems to be over for companies like DVs. Similar is the situation with companies like PI Industries. Similar is the situation, though PI is in a different segment, not in pharma. But still, I think it is a different case altogether. But it is still, I think, making a sense. And I guess I think even for Loros also, the things are likely to improve in the current on the next financial year. Then I think it could possibly give a relatively better opportunity. So I think it is time to accumulate these companies selectively with 1 or 2 quarter lag. I think they should start performing thereafter. નેક્સ્ટ સવાલ જે આઈ થિંક ઘણા બધા તમને પૂછ્યું હશે અને આઈ બીન ઓલ્સો કવરિંગ એક્સટેન્સિવલી એ છે પેટીએમ. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ બહુ જ પ્રોબ્લેમ્સ છે અને કઈ રીતના તમે જોશો અહીંયા શું હવે આપણે અપ્રોચ રાખીને ચાલવાનું છે? Difficult question, Priti, I guess, I think, to answer honestly. But the fact remains that this company has got, I think, the phenomenal amount of technological play, and એ લોકોનો જે advantage છે, technology led advantage બહુ સારો છે. They have been successfully able to deepen their market presence, I think, through the UPI mechanism, I think, very systematically. However, when it came to payment bank, which is a different proposition than the UPI, see, UPI is not a money making proposition, but it is a customer acquisition proposition. Paytm Bank is basically capitalizing on that customer acquisition. Now, if the challenge એ આવવાની start થઈ કે Paytm Bank જે છે, a bank is not allowed to be operated, then this entire model on which I think they have been acquiring the customer and putting them into the bank, I think this model is in a question mark. Now, whether RBI gives them time beyond 29th of February, or I think they will be able to overcome the requirement of the RBI and compliance issues, etc., is again, I think I'm not the best person to do this guesswork, but the fact remains that I think there is a challenge. And જ્યારે આટલી મોટી ચેલેન્જ ઊભી થતી હોય ત્યારે આઈ થિંક આપણે સિસ્ટમેટિકલી દરેકે દરેક પોઈન્ટને ઇવેલ્યુએટ કરવા જોઈએ. હું હંમેશા એવું માનું છે કે ગુડ કંપની, બટ એટ ધ સેમ ટાઈમ ઇફ ઇટ ઇઝ ઇન્વોલ્વ ઇન ટુ કમ્પ્લાયન્સ રિલેટેડ ઇસ્યુઝ, મને એવું લાગે છે કે જ્યાં સુધી ઇસ્યુ સેટલ નહીં થાય ત્યાં સુધી ઉતાવળ નહીં કરવી જોઈએ, કારણ કે એની અંદર તમે ડિસપ્રોપોર્શનેટલી હાયર લઈ રહ્યા છો ઉતાવળ કરીને. કદાચ સક્સેસફુલ જાઓ તો મોટા પૈસા કમાઈ પણ શકો, પરંતુ otherwise I think you're taking a larger risk. So I would rather like to wait before making any move. But I think this is what it stands for. તો જેની પાસે કાઉન્ટર્સ હોય એ લોકોએ શું કરવું, થોડું વેઇટ કરવું જોઈએ અત્યારનું? Again, I think individual question થઈ જશે. સામેની સાઈડ પર તમને ઓપોર્ચ્યુનિટી બીજી મળતી હોય, વેઇટ કરીને આમાં રાહ જોવી છે કે બીજી ઓપોર્ચ્યુનિટી મળતી એમાં કન્વિન્સિંગલી ઇન્વેસ્ટ કરવું છે. Individual question, no general answers. I would probably refrain from putting general answers. Okay. On that note, I think ઘણા બધા આપણે કાઉન્ટર્સ ડિસ્કસ કર્યા છે અને રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. તે પહેલાં આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? સેફ ટુ અઝ્યુમ કે કોઈ કંપનીની વાતચીત નામ સાથે કરી હોય, કદાચ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરેસ્ટ હોઈ શકે, ક્લાયન્ટોએ પોઝિશન લઈ હોય, કદાચ એની અંદર રિસર્ચ કવરેજ અથવા નોટ પણ હોઈ શકે. અને આ બધા ને કારણે આઈ થિંક કદાચ ઓપિનિયન થોડો ઘણો આઈ થિંક ફેવર ઓર અગેન્સ્ટ પણ હોઈ શકે કોઈ બી કંપની માટે. So that is a safe disclosure from my side. Investors should trade by taking the proper consultation on these ideas. જી સર, ઓન દેટ નોટ ઘણો આભાર દેવેનભાઈ ફોર ધ વન્ડરફુલ ચેટ ટુડે વી હેડ, અને ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને સાથે જ મને આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC ગુજરાત સાથે. નમસ્કાર.